ગાંધીજીનો ચરખો દોરીએ તો એના માટે સૌથી પહેલા આપણે લાઈન શેપ રેક્ટેંગલ શેપ લઈ લેશું. કલર 1 અને કલર 2 બંને બ્લેક કલર લઈ લેશું. ત્યારબાદ આપણે એક લાઈન શેપ છે એક આવી રીતે દોરી લેશું. દોરાઈ જાય ત્યારબાદ અહીંયા ફિલમાં જઈ અને સોલિડ ફિલ્ડ આપી દેશું. એટલે આ કલર 2 છે એ પણ બ્લેક થઈ જશે. ત્યારબાદ હજુ એક આપણે રેક્ટેંગલ દોરી લઈએ આવી રીતે. એની ઉપર હજુ એક રેક્ટેંગલ દોરી લઈએ આવી રીતે. ત્યારબાદ એની અંદર આપણે ઓવેલ શેપ દોરીશું. તો તમારે જેવડો ઓવેલ શેપ દોરવો હોય એવડો ઓવેલ શેપ દોરી શકો છો. ઓવેલ શેપ દોરાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે ગ્રે કલર પૂરી દઈએ. ત્યારબાદ કલર 1 છે એ બ્લેક જ રહેવા દેશું. સ્ટાર લઈ લઈએ અને એની અંદર સ્ટાર દોરી દઈએ આવી રીતે. સ્ટારની અંદરનો કલર છે એ આપણે રેડ રાખી દઈશું. આટલું થઈ જાય ત્યારબાદ હવે આપણે સામેની સાઈડ આવી જઈએ. સામેની સાઈડમાં આપણે સૌથી પહેલા આપણે એક રેક્ટેંગલ ઓવેલ લેશું અને ઓવેલને મોટું ઓવેલ દોરી દેશું. તમારી મોનિટરની સ્ક્રીનમાં જેવડું ઓવેલ સમાય એવડું મોટું આપણે દોરી દેશું. એની અંદર બીજું ઓવેલ દોરી દઈએ. હવે અહીંયાથી નો ફિલ ઓપ્શન લઈ લેશું. એની અંદર હજુ એક ઓવેલ દોરી દઈએ. એ થોડુંક દૂર રાખીએ. એની નજીક જ એક ઓવેલ દોરીએ. એ સાવ નજીક રાખી દેશું. ફરીથી એક ઓવેલ દોરી લઈએ. એ થોડુંક દૂર રાખીશું. આવી રીતે. એની અંદર પાછું એક ઓવેલ દોરી લઈએ. એની લાઈન છે એ સાવ નજીક રાખીશું. ફરીથી એક ઓવેલ દોરી દઈએ. મિત્રો આવી રીતે છે ને તમારે ઓવેલ દોરવાનો છે. હવે આની અંદર તમારે કલર કેવી રીતે પૂરવાના છે તો ફિલ્ડમાં જઈ અને સૌથી પહેલા આપણે લેશું ઓરેન્જ કલર. ઓરેન્જ કલર જો ન હોય તો તમે આવી રીતે બનાવી શકો છો. ઓરેન્જ કલર 1 છે એ આપણે ઓરેન્જ લઈ લેશું. ત્યારબાદ બીજો કલર છે ગ્રીન કલર લઈ લેશું. ત્રીજો કલર છે ફરીથી ઓરેન્જ લઈ લેશું. આવી રીતે અથવા તો તમને ગમતા કલર તમે પૂરી શકો છો. અને સૌથી છેલ્લે આજે છેલ્લું રાઉન્ડ છે એ આપણે બ્લેક લઈ લેશું. હવે લાઈન શેપ લઈ લેશું અને બ્લુ કલર લઈ લેશું અને આવી રીતે આપણે લાઈન દોરી લેવાની છે.
સૌથી પહેલા ઊભી લાઈન દોરીએ, ત્યારબાદ આડી લાઈન દોરીએ. આવી રીતે લાઈન દોરી લેવાની છે. હવે આપણે લેશું ઓવેલ શેપ, કલર 1 છે. બ્લેક લેશું, કલર 2 પણ બ્લેક લેશું અને એક મસ્ત ઓવેલ અહીંયા ડ્રો કરી લેશું. ફિલ્ડમાં જશું અને સોલિડ ફિલ્ડ આપી દઈશું. આટલું થઈ જાય. હવે આપણે એનું સ્ટેન્ડ દોરીએ. સ્ટેન્ડ દોરવા માટે આપણે લાઈન શેપ લેશું. પેલા આટલાની થોડી કોપી લઈ લઈએ, અથવા તો ઓવેલ શેપ છે આ શેપ થોડો નજીક લઈ લઈએ. આટલો ફિલમાં જઈ અને અહીંયા બ્લેક કલર કાઢી નાખીએ. કલર 1, 2 છે એ વ્હાઈટ. ત્યારબાદ આપણે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને આ શેપને સેજ આવી રીતે નજીક લેશું. ત્યારબાદ હવે આપણે એનું સ્ટેન્ડ બનાવીએ. સ્ટેન્ડ બનાવવા માટે આપણે લેશું લાઈન. લાઈન ઉપર ક્લિક કરીને આવી રીતે 2 ત્રાસી લાઈન આપી દેવાની છે. ત્રાસી લાઈન થઈ જાય ત્યારબાદ બીજી ત્રાસી લાઈન આપી દઈએ. ત્યારબાદ ફરીથી સીધી લાઈન, આવી રીતે. ટૂંકમાં ચરખાનું આપણે અત્યારે સ્ટેન્ડ બનાવીએ છીએ. ત્યારબાદ ફિલમાં જવાનું અને આ જગ્યાએ આપણે બ્લેક કલર પૂરી લેવાનો છે. અહીંયા પણ એવી રીતે બ્લેક કલર પૂરી લેવાનો. જો વ્યવસ્થિત ન પૂરાતો હોય તો ઝૂમિંગમાં જઈ અને ચિત્રને મોટું કરી દેવાનું આવી રીતે. એટલે કલર છે એ વ્યવસ્થિત પૂરે. ત્યારબાદ વ્યૂમાં જશું અને 100% ઝૂમિંગ આપીશું. હવે લાઈન શેપ લેશું અને આ જે શેપ છે એને ચરખાથી આવી રીતે જોઈન્ટ કરીશું. ચરખો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને જોઈન્ટ કરીએ. તો જોઈન્ટ કરવા માટે લાઈન શેપ લેવાની અને આ લાઈન શેપને અહીંયાથી જોઈન્ટ આપી દેવાની. એવી જ રીતે નીચેની બાજુ પણ આવી રીતે જોઈન્ટ આપી દેવાની. વ્યૂમાં જશું અને 100% ઝૂમિંગ આપી દેશું. તો આપણો ચરખો છે એ તૈયાર છે. થેન્ક યુ.